નમસ્કાર, દૂરદર્શન સમાચારમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું આજના મુખ્ય સમાચારથી. ભાઈ બહેનના પવિત્ર સ્નેહના પ્રતિકરૂપ પર્વ રક્ષાબંધનની ગુજરાત સહિત દેશભરમાં ભારે ઉત્સાહપૂર્વક ઉજવણી. રાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીએ નાગરિકોને પાઠવી શુભેચ્છા. જનજીવન પૂર્વવત બનતા રક્ષાબંધન તહેવારની ખરીદી માટે અમદાવાદના બજારોમાં જામી ગ્રાહકોની ભીડ. તહેવારો માટે મીઠાઈથી માંડી શાકભાજી સુધીની ચીજવસ્તુની નીકળી ભારે ખરીદી. ગુજરાત વિધાનસભાનું ત્રિદિવસીય સત્ર સંપન્ન. નવ વિધેયકોને ગૃહની મંજૂરી. ઈ બજારને પ્રશસ્ત કરતું ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ સુધારા વિધેયક તથા ગુજરાત યુનિવર્સિટી કાયદા સુધારા વિધેયકને પણ મળી લીલી ઝંડી. મહારાષ્ટ્રના નાસિક અને ત્રંબકેશ્વરમાં કુંભમેળાના પ્રથમ શાહી સ્નાનનો પ્રારંભ. 80 લાખથી વધુ શ્રદ્ધાળુઓ પ્રપવિત્ર પૂનમના દિવસે સ્નાનનો લેશે લાભ. જમીન સંપાદન કાયદામાં રાષ્ટ્રીય ધોરીમાર્ગ અને રેલવે કાયદા સહિત 13 કાયદાનો સમાવેશ કરવા સરકારે આપ્યો આદેશ. સમાચાર વિસ્તારપૂર્વક. સરકારે આજે રાષ્ટ્રીય રાજમાર્ગ અને રેલવે અધિનિયમ સહિત 13 કાયદાનો જમીન કાયદામાં સમાવેશ કરવાનો આદેશ આપ્યો છે, જેથી જે લોકોની જમીનો જમીન કાયદા હેઠળ સંપાદિત કરવામાં આવી છે તેમને ફાયદો થાય. સરકારે જમીન સંપાદનમાં મુશ્કેલી સંબંધિત પેટાકલમ 113 દૂર કરવાનો પણ આદેશ આપ્યો છે, જેથી 13 કેન્દ્રીય કાયદા હેઠળ સંપાદિત જમીનના તમામ મામલામાં વળતર, પુનઃવસન અને પુનઃસ્થાપનના નિર્ધારણ સંબંધિત જોગવાઈઓને આગળ વધારી શકાય, જેનો વર્ષ 2013ના કાયદામાં સમાવેશ રહી ગયો હતો. હોકીના જાદુકર તરીકે ઓળખાતા મેજર ધ્યાનચંદનો આજે જન્મદિવસ છે. તેમનો જન્મદિવસ સ્પોર્ટ્સ દિવસ તરીકે ઉજવાય છે. ધ્યાનચંદના જન્મદિવસ નિમિત્તે પ્રધાનમંત્રીએ ખેલાડીઓ અને રમત પ્રેમીઓને શુભેચ્છા પાઠવી હતી. રાષ્ટ્રીય સ્પોર્ટ્સ દિવસ પર આજે રાષ્ટ્રપતિ પ્રણવ મુખર્જી રાષ્ટ્રીય પુરસ્કાર એનાયત કરશે. રમતમાં ઉત્કૃષ્ટ દેખાવ કરનાર ખેલાડીઓને રાજીવ ગાંધી ખેલરત્ન પુરસ્કારથી સન્માનિત કરવામાં આવે છે, જ્યારે શ્રેષ્ઠ કોચને દ્રોણાચાર્ય પુરસ્કાર એનાયત કરવામાં આવે છે. ખેલ રત્ન પુરસ્કાર માટે ટેનિસ સ્ટાર સાનિયા મિર્ઝાની પસંદગી કરવામાં આવી છે. સાનિયાએ ટેનિસ કોર્ટ પર સારો દેખાવ કર્યો છે અને વર્તમાન ડબલ્સમાં વિશ્વ નંબર 1 ખેલાડી બની છે. સ્પોર્ટ્સ દિવસ નિમિત્તે તેની સાથે ખાસ વાતચીત કરવામાં આવી હતી. बहुत ऑब्वियसली बहुत अच्छा ईयर रहा है, बट ऑब्वियसली द ऑनर टू रिसीव अ खेल रत्न अवार्ड एंड इट्स अ वेरी हमलिंग एक्सपीरियंस. मैं बहुत प्रिविलेज फील कर रही हूं. ગુજરાતમાં જનજીવન પૂર્વવત બની ગયું છે. મહેસાણા, બનાસકાંઠા અને પાટણ જિલ્લા ઉપરાંત ગાંધીનગર જિલ્લાના કલોલમાંથી કરફ્યુ સંપૂર્ણપણે ઉઠાવી લેવાતા લોકો રક્ષાબંધન તહેવારની ખરીદી માટે બજારમાં નીકળી પડ્યા હતા. પાટણ અને મહેસાણામાં જનજીવન પૂર્વવત થતાં તહેવારોની ઉજવણીનો માહોલ સર્જાયો હતો. સૌરાષ્ટ્રમાં પણ જનજીવન પુનઃ ધબકતું થયું હતું. મોરબીમાં શાળા કોલેજો વાહન વ્યવહાર શરૂ થતાં તમામ વર્ગના લોકોએ રાહતની લાગણી અનુભવી હતી. ધંધા રોજગાર પૂર્વવત થતા શ્રમિકોએ હાશકારો અનુભવ્યો હતો. જનજીવન સામાન્ય બનતા રાજકોટ અને સૌરાષ્ટ્રભરના નાગરિકોએ હાશકારાની લાગણી વ્યક્ત કરી હતી. અમદાવાદમાં રક્ષાબંધનની ઉજવણીમાં નાગરિકો વ્યસ્ત બન્યા છે. તેમના ઉત્સાહની વાત સાંભળીએ અમારા સંવાદદાતા અરુણ શર્માના મુખે. પેલા તો ફાફડા દેખાડે તો ફાફડા અહીંયા સવાર સવાર બનવા લાગ્યા છે. આ ફાફડાની તૈયારી શરૂ થઈ ગઈ છે. ઢોકળા ખમણ ખરીદવા માટે લોકો બહાર નીકળી ચૂક્યા છે અને કાલે લોકોએ બધી સ્વીટ્સ લીધી છે અને આજે સેકન્ડ હાફમાં બધા લોકો નમકીનની તૈયારી કરશે અને નમકીન લેશે. કેમ કે 12:30 વાગે પછીનું જે ટાઈમ છે, જે મુહૂર્ત ગણાય છે કે રક્ષાબંધન માટે લોકો અહીંયા રાખડી બાંધશે, કઈ જાણવાની કોશિશ કરીએ શું માહોલ છે. તમારું નામ શું? વિદિશા. વિદિશા, રાખડી બાંધી કે બાંધવાની છે? બાંધવાની છે. બાંધવાની છે. કઈ રાખડી લીધી ભાઈ માટે? એની પસંદીને. તને કાર્ટૂન વાળી ગમે કે કઈ ગમે? એમ કાર્ટૂન વાળી ગમે, એટલે કાર્ટૂન છોટા ભીમ, ડોરેમોન ને એવી બધી. અને જાણી અમે લોકો સવારથી વાત કરી છે લોકો, જે નાના છોકરાઓ છે તો બહેનો એ લોકોને છોટા ભીમ ની જે કાર્ટૂન કેરેક્ટર છે એની જ રાખડી આપે છે. તમારી તમારી કોશિશ કરીએ. નમકીન લીધું છે કે ભાઈ મીઠાઈઓ લીધી? નમકીન. હવે મીઠાઈ અમે લેવા જઈશું. હા, અને નમકીન અહીંથી અત્યારે લીધું. હવે મીઠાઈ લઈને પછી બહેન રાખડી હવે બંધાઈશું. હવે 12:30 વાગે બહેન ને શું ગિફ્ટ આપવાના? બહેન ને હું મોબાઈલ આપીશ. મોબાઈલ આપીશ.
જો તમે બે ત્રણ આસ્પેક્ટ છે, લોકો મોબાઈલ આપે છે, લોકો ગિફ્ટ આપે છે પોતાની બહેનો માટે. આ વખતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એક સુરક્ષા યોજનાની શરૂઆત કરી છે, એમાં લોકો ભાઈઓ પોતાની બહેનોને અથવા તો ભાઈ બહેનો પોતાના ભાઈઓને સુરક્ષા બીમા ગિફ્ટ કરી રહ્યા છે. કેમ કે બેંકમાં જઈને તમે કૂપન લઈ શકો છો અને કૂપન લોકો હવે ગિફ્ટ કરે છે બહેનોને કે પછી બહેનો ભાઈને. તો ઉત્સાહની જો વાતો કરીએ, તમને ખ્યાલ જ છે રક્ષાબંધન આજે છે, પછી જન્માષ્ટમીની લોકો તૈયારીઓ કરી રહ્યા છે, નવરાત્રિ હવે આવી જ ગઈ છે. તો ઉત્સાહની જે વાત કરે ગુજરાતમાં એ ટોપ ગિયર ઉપર છે અત્યારની જો વાત કરીએ તો. ગુજરાત વિધાનસભાનું 3 દિવસીય ટૂંકું સત્ર ગઈકાલે સંપન્ન થયું હતું. છેલ્લા દિવસે પણ વિપક્ષના સતત વિક્ષેપને પગલે અધ્યક્ષને કોંગ્રેસના ધારાસભ્યોને સસ્પેન્ડ કરવાની ફરજ પડી હતી. વિપક્ષોની ગેરહાજરીમાં ગૃહે 5 સરકારી વિધેયકોને લીલી ઝંડી આપી હતી, જેમાં ઈ બજારના માર્ગને પ્રશસ્ત કરતું ખેતીવાડી ઉત્પન્ન બજાર દ્વિતીય સુધારા વિધેયક મુખ્ય છે. આ ઉપરાંત નશાબંધી સુધારા વિધેયક, ગુજરાત યુનિવર્સિટી કાયદા સુધારા વિધેયક તથા ગુરુ ગોવિંદસિંહ અને નરસિંહ મહેતા યુનિવર્સિટીઓની સ્થાપનાની જોગવાઈ કરતા વિધેયકો પણ પસાર કરાયા હતા. વર્તમાન સત્રમાં સરકારે 9 સરકારી વિધેયકો રજૂ કરી પસાર કરાવ્યા હતા. 9 જે વિધેયકો બિલો મંજૂર કરવા પાત્ર હતા એ અમે વિધાનસભામાં રજૂ કર્યા હતા, જેમાં 2 બિલ શિક્ષણ વિભાગ તરફથી હતા, જેમાં આપણે ગુજરાતમાં હવે 2 નવી યુનિવર્સિટીની જે સ્થાપના કરી છે, ખેડૂતો લક્ષીને ગુજરાતના વિકાસને ઉપયોગી એવા જે જમીન મહેસૂલ કાયદામાં સુધારા કરવાના જરૂરી હતા તો એવા કાયદા પણ રાજ્ય સરકારે મંજૂર કર્યા છે. આમ પ્રજાલક્ષી દરેક કામગીરી આ 9 કાયદા પસાર કરી અમે પૂર્ણ કરી છે. સાથે સાથે બનાસકાંઠા ઉત્તર ગુજરાતમાં તાજેતરમાં જે ભારે પૂર આવ્યું હતું એમાં જે સરકારી કામગીરી કરી, નાગરિકોએ સહાય કરી, સેવાભાવી સંસ્થાઓએ સહાય કરી એની પણ ચર્ચા વિધાનસભામાં કરવામાં આવી છે. ગુજરાત વિધાનસભા સત્રના અંતિમ દિવસે વિપક્ષે ફરી ગુજરાતની સ્થિતિ અંગે ચર્ચાની માંગણી કરી હતી, પણ અધ્યક્ષશ્રીએ એને નકારી કાઢતા વિપક્ષના સભ્યોએ હંગામો મચાવ્યો હતો. આખરે અધ્યક્ષે તમામ કોંગ્રેસી સભ્યોને સસ્પેન્ડ કરતા તેઓ વોકઆઉટ કરી ગયા હતા તથા વિધાનસભા પરિસરમાં આવેલી મહાત્મા ગાંધીની પ્રતિમા સમક્ષ દેખાવ યોજ્યા હતા. ભાઈ બહેનના પ્રેમના પ્રતીકનો તહેવાર રક્ષાબંધન આજે દેશભરમાં ઉત્સાહપૂર્વક ઉજવાઈ રહ્યો છે. જોકે જ્યોતિષીઓનું માનવું છે કે રાખી બાંધવા માટે આજે બપોર 1:45 સુધી રાહ જોવી પડશે. આજે રક્ષાબંધનના દિવસે બપોર સુધી ભદ્રાયુ નક્ષત્રનો પડછાયો બતાવવામાં આવ્યો છે. રક્ષાબંધન નિમિત્તે બજારોની સુરક્ષા સઘન બનાવાઈ છે. રક્ષાબંધન નિમિત્તે દિલ્હીમાં DTCની બસોમાં મહિલાઓને મફત મુસાફરીની સુવિધા આપવામાં આવી છે. આ તહેવાર નિમિત્તે રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, પ્રધાનમંત્રીએ દેશવાસીઓને શુભેચ્છા પાઠવી છે. રક્ષાબંધન તહેવાર નિમિત્તે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સુરક્ષા વીમા યોજના લેવાની અપીલ કરી છે. ગુજરાતના રાજ્યપાલ અને મુખ્યમંત્રી આનંદીબેન પટેલે આ રક્ષાબંધનના પ્રજાજનોને શુભેચ્છા પાઠવી છે. રાજપીપળા ખાતે સબજેલમાં નગરના સિનિયર સિટીઝન અને પેન્શનર મંડળ દ્વારા કેદી બંધુઓને જેલમાં રાખડી બાંધીને બહેનોએ કેદીઓની ગુનાહિત પ્રવૃત્તિઓથી દૂર રહી દેશના સારા નાગરિક બનવાનું વચન લીધું હતું. કન્યા વિનય મંદિરની બહેનો તથા શિક્ષિકા બહેનોએ કુમકુમ તિલક કરી કાચા કામના 50થી વધુ કેદી ભાઈઓને રક્ષા બાંધી હતી. સિનિયર સિટીઝન મંડળના પ્રમુખ ડોક્ટર NB મહિડા અને સભ્યોની ઉપસ્થિતિમાં બહેનોએ કેદી ભાઈઓને રાખડી બાંધી પેંડા ખવડાવ્યા હતા અને સારા નાગરિક બનવાનું વચન લીધું હતું. જેલના અધિક્ષક VB ચૌહાણે જણાવ્યું હતું કે આવા પ્રસંગોથી કેદીઓમાં પ્રેમ અને ભાઈચારાનું વાતાવરણ ઊભું થાય છે. દુઃખ ન થાય અને એટલા માટે એમને રક્ષાબંધન અમે કરીએ છીએ, મીઠાઈ ખવડાવીએ છીએ અને તેમનું જીવન ઉજ્જવળ બને એ માટે, આવી ભૂલ ભવિષ્યમાં ન થાય એ માટેની સલાહ સૂચન આપીએ છીએ. જિંદગીમાં કદી વિચાર્યું ન હતું, એનોએ મને રાખડી બાંધી છે. મતલબ આજે ખુશીનો ખૂબ જ આનંદ થાય છે. જેલમાં કેદી બંધુઓને રાખડી બાંધવા આવ્યા છે અને અમે વચન અપાવ્યું છે કે હવેથી અમે ગુનો નહીં કરીએ. રક્ષાબંધનનું પર્વ સર્વત્ર હર્ષોલ્લાસથી ઉજવાઈ રહ્યું છે. અનાથ બાળકોના હાથે રાખડી બાંધી જૂનાગઢની બહેનોએ આવા બાળકોના જીવનમાં નવો ઉજાસ પાથરવા પ્રયાસ કર્યો હતો. શિશુમંગલ સંસ્થાના બાળ કલ્યાણ સમિતિના સદસ્યોએ 40થી વધુ અનાથ અને તરછોડાયેલા બાળકો સાથે રક્ષાબંધનની ઉજવણી કરી આ બાળકો સમાજમાં ગર્વભેર સ્થાન મેળવે તેવી પ્રાર્થના કરી હતી. અન્ય એક કાર્યક્રમમાં જૂનાગઢ જેલમાં સજા ભોગવી રહેલા બંદીવાન ભાઈઓના કાંડે રક્ષાબાંધી સંસ્થાની બહેનોએ તેઓ સજા પૂરી કરી સમાજમાં પુનઃસ્થાપિત થાય તેવી શુભેચ્છા વ્યક્ત કરી હતી.
ની બહેનો જેલમાં આવી જેલના સ્ટાફને તેમજ જેલના કેદીઓને રક્ષાબંધનનું આયોજન કરેલ મીઠા મોઢા કરાવી અને ભાઈઓને આશીર્વાદ આપી અને એક અહીંયા કાર્યક્રમનું આયોજન થયેલું હતું. દરેક સંસ્થાની બહેનો રાખડી બાંધવા માટે અહીંયા આવેલ અને અમને રાખડી બાંધી અને અમને ખૂબ જ આનંદ થયો. રાજપીપળામાં બહેનોની શાળા કન્યા વિનય મંદિરમાં અનોખી રીતે રક્ષાબંધનનું પર્વ ઉજવાયું હતું. ઇકો ક્લબની વિદ્યાર્થીની બહેનો દ્વારા રક્ષાબંધન નિમિત્તે શુક્રવારે વૃક્ષોને રાખડી બાંધી પર્વની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે પર્યાવરણ જાગૃતિનો સંદેશો પાઠવી વધુ વૃક્ષો વાવી વૃક્ષોનું જતન કરી હરિયાળું ગુજરાત બનાવવાની સામૂહિક પ્રતિજ્ઞા લીધી હતી. શાળાના આચાર્ય ડોક્ટર કલાવતીબહેન પટેલ અને વિજ્ઞાન શિક્ષક અક્ષયભાઈ શાહે ગ્લોબલ વોર્મિંગની સમસ્યાથી જૂજતા વિશ્વની પર્યાવરણ સમસ્યાને હલ કરવા વધુ વૃક્ષો વાવીને વૃક્ષો કાપીએ નહીં તેનું જતન કરીએ તેવી સમજણ આપી હતી. જ્યારે અમારી શાળાની વિદ્યાર્થીનીઓએ વૃક્ષોને રાખડી બાંધી અને સાથે સાથે પ્રતિજ્ઞા લીધી કે અમે વૃક્ષોનું જતન કરીશું, વૃક્ષોને સાચવીશું, સાથે સાથે પર્યાવરણની જાળવણી પણ કરીશું અને જે દેશ આજે ઇકો ગ્લોબલ વોર્મિંગ દર ધકેલાય છે તેને બચાવવા માટે અમે પ્રયત્ન કરીશું. વૃક્ષોને રાખડી બાંધી હતી, આજે અમે પ્રતિજ્ઞા પણ લીધી હતી કે વધુ વૃક્ષો વાવશું, તેનું જતન કરશું, એનું રક્ષણ કરીશું. અમે અમારી શાળામાં ઘણા વૃક્ષો વાવ્યા છે અને તેને મોટા પણ કર્યા છે. મહારાષ્ટ્રના નાસિક અને ત્રંબકેશ્વરમાં કુંભમેળાના પ્રથમ શાહી સ્નાનનો પ્રારંભ થયો છે. સવારે 3:30 વાગે સંતોએ ત્રંબકેશ્વરમાં પ્રથમ ડૂબકી લગાવી હતી. ત્રંબકેશ્વરમાં 80 લાખથી 1 કરોડ શ્રદ્ધાળુ પહોંચી આજે શ્રાવણ માસની પવિત્ર પૂનમના દિવસે સ્નાન કરી ધર્મલાભ મેળવશે. શાહી સ્નાનને લઈને વહીવટીતંત્ર અને પોલીસ તંત્ર દ્વારા પૂરતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ધોરાજી અને જામ કંડોરણાની બે પિતરાઈ બહેનો તેમના કૌશલ્ય દ્વારા લોકોને અચરજમાં મૂકી દે છે. 11 વર્ષની આર્મી અને 5 વર્ષની કૃષ્ણા નીડ બ્રેઇનનો કોર્સ કરે છે. અભ્યાસ અને કુદરતી બક્ષિસના કારણે આ બંને બાળાઓ આંખે પાટા બાંધીને તેને જે વસ્તુ બતાવવામાં આવે તેને સરળતાથી ઓળખી બતાવે છે. તેઓ કલર, મોબાઈલ ગેમ્સ તથા રૂપિયાની કોઈ પણ નોટ તેના નંબર સાથે ઓળખી બતાવે છે, તેમજ ગમે તે લખાણ પણ કડકડાટ વાંચી સંભળાવે છે. બક્ષીસ એટલી છે કે એ આંખે પાટા બાંધીને ગમે તે કરી શકે છે, કોઈ પણ વ્યક્તિને આંખે પાટા બાંધીને ઓળખી શકે છે, વાંચી શકે છે, કોઈ પણ કલર બતાવી શકે છે, કોઈ પણ ફૂલ આપો ગમે તે આપો બધું બતાવી શકે છે, મોબાઈલમાં ગેમ રમી શકે છે. આંખે પાટા બાંધીને જે ગમે તે વસ્તુ કે વાંચવાનું કે ચિત્ર ફૂલ ગમે તે આપો તે ઓળખી શકે છે. હું મીટ બેન કરું છું, એમાં ચિત્રો વર્તી શકું, પછી એકબીજાને વ્યક્તિ શકું આંખે પાટા બાંધીને, પછી વાંચી શકું, મોબાઈલમાં ગેમ રમી શકું. હું આંખે પાટો બાંધી ચિત્ર પછી મોબાઈલમાં ગેમ રમી શકું છું, વાંચી શકું છું. સેલવાસ ખાતે દેશમાં ખાદ્ય સુરક્ષા યોજનાનો સૌપ્રથમ પ્રારંભ કરાવવા માટેની તમામ તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે. દેશભરમાં ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર DBT યોજના સંઘ પ્રદેશથી પ્રાયોગિક ધોરણ લાગુ પાડવામાં આવશે, જે અંતર્ગત જાહેર વિતરણ વ્યવસ્થા હેઠળ અપાતા રાશનને બદલે રેશન કાર્ડ ધારકોને સબસિડીની રકમ તેમના બેંક ખાતામાં જમા કરાવવામાં આવશે. વહીવટીતંત્ર દ્વારા જનતાને આ યોજનાની વિસ્તૃત સમજ આપવા માટે ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. વહીવટીતંત્ર 3 કરોડનું અનાજ ગરીબો માટે ખરીદીને સંચાલકોને અપાતું હતું, તેના બદલે આ યોજના હેઠળ રકમ સીધી લાભાર્થીના ખાતામાં જ જમા થશે. हमारे पास बंधक थे उनके खाते में पैसा चलने पूरे महीने का लगभग 1800 अंत्योदय परिवार हैं, 10,000 से ऊपर इनकी संख्या है और इसके अलावा तकरीबन 25,000 परिवार और हैं जिनके राशन कार्ड बने हैं, ये लगभग 1,30,000 लोग और हैं. अब जो इनकी इंटाइटलमेंट है, जो नई स्कीम बनी है,
हर राशन कार्ड के अंदर मान लीजिए 5 लोगों का नाम है, तो हर आदमी को लगभग 113 रुपया प्रति माह मिलेगा। આ સાથે જ આ સમાચાર બુલેટિન અહીં સંપન્ન કરી રહ્યા છીએ. નમસ્કાર.